नमस्कार, नव गुजरात यूट्यूब चैनल में आपनु स्वागत छे। चार महीना थी कोमा में रहेला दीकरा ने माता रोज कहे छे, चाल दीकरा जमवा बेसी जा। राजकोट में एक रड़ावी देतो खूबज भावुक किस्सो सामे आव्यो छे। राजकोट ना एक प्रोफेसर ना जीवन नी करुणता वाची ने भलभला लोको हचमची उठ्या छे। राजकोट में कोरोना बाद एक प्रोफेसर छेल्ला चार महीना थी कोमा में छे। आ प्रोफेसर ना परिवार नी आंखों में आंसुओ रोकावानुं नाम नथी लेता। छेल्ला चार महीना थी परिवार माथी कोई सरखू ऊंघी पण शक्युं नथी। एटलुं ज नहीं, आ परिवार आर्थिक रीते पण भांगी गयो छे। प्रोफेसरनो दीकरो अने दीकरी ज्यारे तेमनी पासे जईने पिताने बोलावे छे त्यारे पाषाण हृदय मानवीओ पण रड़ी पड़े तेवा दृश्यो सर्जाय छे। हचमचावी देता आ बनावनी विगत एवी छे के राजकोटना कोठारिया विस्तारमां रहेता अने एवीपीटी कॉलेजना प्रोफेसर राकेश वघासियाने चार महीना पहेला एप्रिलमां कोरोना थयो हतो। परिवारे तेमने सारवार अर्थे हॉस्पिटल में खसेड़ा था। अहीं स्थिति कथड़ता तेमने वेंटिलेटर पर राखवामां आव्या हता, पण भगवान ने कंईक अलग ज मंजूर हतुं। सारवार बाद पण प्रोफेसर कोमामां सरी पड्या हता। बीजी तरफ प्रोफेसर राकेश वघासियानी पत्नी नम्रता वघासिया प्रेग्नेंट होवाथी तेमने पति कोमामां गया छे तेवी जाण करवामां आवी नहोती, पण मेरेज एनिवर्सरी वखते तेओए पति पासे जवानी जीद करी हती। અહીં પતિની હાલત જોઈને તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા હતા। બાદમાં તેમણે પુત્રને જન્મ આપ્યો હતો। પરિવાર પુત્રના જન્મની ખુશી પણ નહોતી મનાવી શકતો, કેમ કે પરિવારના મોભી એવા રાકેશ વઘાસિયા હજી કોમામાં જ છે। પિતાને એ વાતથી હજી અજાણ છે કે તેમના ઘરે પુત્ર રત્નનો જન્મ થયો છે। કોમામાં સરી પડ્યા બાદ પ્રોફેસર રાકેશ વઘાસિયાની સારવાર માટે પરિવાર આકાશ પાતાળ એક કરી દીધું છે। પરિવારે તમામ બચત ખર્ચી નાખવા ઉપરાંત સંબંધીઓની પણ મદદ લીધી હતી। એટલું જ નહીં, ઉછીના પૈસા પણ લીધા છે। સારવાર માટે ગુજરાત બહાર ચેન્નઈ અને અમેરિકા સુધી નિષ્ણાત ડોક્ટરોની સલાહ લેવામાં આવી છે। આમ છતાં આજે ચાર મહિના થઈ ગયા, પણ સ્થિતિમાં કોઈ સુધાર થયો નથી। પરિવાર માટે સ્થિતિ ત્યારે વધુ વિકટ બની કે જો એ કોલેજના રાકેશ વઘાસિયા નોકરી કરતા હતા, તે સરકારી એવીપીટી કોલેજમાંથી આવતો અડધો પગાર પણ હવે બંધ થઈ ગયો છે। પરિવારના સભ્યો છેલ્લા ચાર મહિનાથી સરખું જમ્યા નથી કે ઊંઘ્યા નથી। તમામ લોકો ચિંતાતુર જીવન પસાર કરી રહ્યા છે। કોમામાં રહેલા રાકેશ વઘાસિયાના તેમના માતા દીકરાને રોજ પ્રેમથી ઉઠાડે છે અને દીકરો ઉઠતો નથી। માતા રોજ જમતી વખતે સાદ પાડે છે કે ચાલ દીકરા જમવા બેસી જા, પણ દીકરો હાલતો ચાલતો નથી। ચાર વર્ષની લાડલી દીકરી પણ પિતા પાસે જઈને કહે છે કે પપ્પા કંઈક તો બોલો। એટલું જ નહીં, ત્રણ મહિનાનો નવજાત પુત્ર પણ પિતાના ખોળા પાસે રમી જાણે પિતાને જગાડવા પ્રયત્ન કરતો હોય તેવું લાગે છે। વઘાસિયા પરિવારની આ સ્થિતિ જોઈને કઠણ હૃદયનો માનવી પણ અંદરથી ધ્રુજી ઉઠે તેવી છે। ભગવાન આ પરિવારને સહન કરવાની શક્તિ આપે। આવા જ વધુ સમાચાર માટે જોતા રહો અમારી ચેનલને, અને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો નવ ગુજરાત યુટ્યુબ ચેનલને।